गुड मॉर्निंग फ्रेंड्स, हूँ अजय त्रिवेदी अने आजे आपणे धोरण 10 विषय विज्ञान में चेप्टर 6 जोई रहा छे। मित्रों, चेप्टर 6 नी अंदर आपणे आजे 28मा भाग नी अंदर मनुष्य में उत्सर्जन तंत्र विषे शीखवाना छे। आ पहला आ चेप्टर ना कुल 27 भाग मैं अपलोड करेला छे अने टेक्स्ट बुक नी दरेके दरेक थियरी એમાં સમાવી દેવામાં આવેલી છે। તો મિત્રો, કદાચ જો તમારે જોવાના રહી ગયા હોય તો અચૂક જોઈ લેજો। અને આજે આપણે 28મા ભાગની અંદર મનુષ્યમાં ઉત્સર્જન તંત્ર વિશે ચર્ચા કરીશું। મિત્રો, આ ક્વેશ્ચન્સ બોર્ડની એક્ઝામ માટે ખૂબ જ અગત્યનો, મોસ્ટ ટાઈમ પી કહી શકાય અને વધારે વાર પૂછાયેલો આ પ્રશ્ન છે, જેની નામ નિર્દેશન આકૃતિ પણ પૂછાઈ શકે અને સાથે સાથે 4 માર્ક્સ અને 5 માર્ક્સ ની અંદર પણ મિત્રો આ પ્રશ્ન પૂછાય છે। તો મિત્રો બરોબર ધ્યાન આપજો। મિત્રો, હ્યુમન આ ઉત્સર્જન તંત્ર છે। આપણે જાણીએ છીએ કે આપણા શરીરની અંદર જે જૈવિક ક્રિયાઓ થાય છે એ જૈવિક ક્રિયાઓને અંતે આપણા શરીરની અંદર નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્યો ઉત્પન્ન થાય છે। હવે આ ઉત્સર્ગ દ્રવ્યો એટલે શું? તો મિત્રો, જૈવિક ક્રિયાઓના અંતે આપણા શરીરમાં નકામો, બિનજરૂરી અને બિનઉપયોગી તેમજ શરીર માટે હાનિકારક એવા નકામા પદાર્થોને શરીરની બહાર નિકાલ કરવાની ક્રિયાને ઉત્સર્જન કહેવાય। જેમ આપણા શરીર આપણા ઘરની અંદર જેમ કચરો હોય તો રોજે રોજ મમ્મી કચરો વાળી અને એ કચરાને બહાર ફેંકે છે, એમ આપણા શરીરમાં પણ રોજે રોજ ચાલતી જે જૈવિક ક્રિયાઓ છે એ જૈવિક ક્રિયાઓના અંતે આપણા શરીરમાં પણ મિત્રો નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્યો ઉત્પન્ન થાય છે। જેમ કે યુરિયા, એમોનિયા, યુરિક એસિડ, બરોબર, આ બધા જે નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્યો છે, આ ઉત્સર્ગ દ્રવ્યો આપણા શરીરમાં જો એનો સંગ્રહ કરવામાં આવે તો આપણા શરીરના બીજા અંગોને નુકસાન થાય અને એટલા માટે આ નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્યોને શરીરની બહાર નિકાલ કરવો જરૂરી છે। તો મિત્રો, આ નકામા કચરાને શરીરની બહાર પ્રવાહી સ્વરૂપે, કયા સ્વરૂપે? પ્રવાહી સ્વરૂપે એનો નિકાલ કરવાની જે ક્રિયા છે એને મિત્રો ઉત્સર્જન કહેવાય। હવે મિત્રો, આ ઉત્સર્જન સાથે સંકળાયેલા ઘણા બધા અંગો છે અને આ અંગો ભેગા મળી અને આપણા શરીરની અંદર એક ઉત્સર્જન તંત્ર બનાવે છે। આ ઉત્સર્જન તંત્ર એટલે જેની અંદર એક જોડ તમે જોઈ રહ્યા છો મૂત્રપિંડ, આ જે તમે લાલ કલરના જોઈ રહ્યા છો એ મૂત્રપિંડ કહેવાય, જેને આપણે કિડની કહીએ છીએ, બરોબર। તે ઉપરાંત એક જોડ મૂત્રવાહિની, બરોબર, આ લાંબી તમે જે જોઈ રહ્યા છો એને મૂત્રવાહિની કહેવાય। અહીંયા તમે ઊંધી કોથળી જોઈ રહ્યા છો, આ કોથળીને મૂત્રાશય કહેવાય અને છેલ્લે આ જે છિદ્ર છે એને મૂત્ર માર્ગ કહેવાય, બરોબર। તો મિત્રો, ઉત્સર્જન તંત્ર સાથે સંકળાયેલા અંગો કયા કયા? તો એક જોડ મૂત્રપિંડ, એક જોડ મૂત્રવાહિની અને એક મૂત્રાશય। હવે આપણને પ્રશ્ન થાય કે મૂત્રપિંડ એટલે એને આપણે અંગ્રેજીમાં કિડની કહીએ છીએ। હવે આ મૂત્રપિંડ તમે જ્યારે દોરો ત્યારે આ ડાબું મૂત્રપિંડ સહેજ ઉપર દોરવાનું અને જમણું મૂત્રપિંડ સહેજ નીચે દોરવાનું। હવે તમને એમ લાગે, સર એવું કેમ? અમે બધા તો બંને મૂત્રપિંડ સમાન દોરીએ છીએ? ના મિત્રો,
એ રીતે આકૃતિ ખોટી પડશે, કારણ કે આ ડાબું મૂત્રપિંડ છે એ ઉપરની બાજુ અને આ જમણું મૂત્રપિંડ સહેજ આના કરતા નીચે બાજુ આવેલું છે, એનું કારણ છે કે મિત્રો આ જે જમણી બાજુ છે એ જમણી બાજુ અહીંયા ઉપરના ભાગે યકૃત આવેલું છે અને યકૃત આવેલું હોવાના કારણે આ મૂત્રપિંડ સહેજ નીચેની બાજુએ આવેલું હોય છે, જ્યારે ડાબું મૂત્રપિંડ ઉપરની બાજુએ આવેલું હોય છે. ક્લિયર? બીજું, આ બંને મૂત્રપિંડો એટલે કિડની કહેવાય, એ ક્યાં આવેલી હોય? તો મિત્રો ઉદર ગુહામાં. ઉદર એટલે પેટ અને ગુહા એટલે પોલાણ. તો આ ઉદર એટલે પેટના પોલાણમાં ક્યાં આવેલું હોય? તો તમે અહીંયા પાછળના ભાગે કરોડ સ્તંભ આવેલો હોય, એ કરોડ સ્તંભની આ બે બાજુએ આ કમર, કમર એટલે કટી પ્રદેશ કહેવાય, કમર એટલે કટી પ્રદેશ, અને એક આ બાજુ એક આ બાજુ. એટલે કહેવાનો મતલબ કે આ બંને મૂત્રપિંડ એ ઉદર એટલે પેટના પોલાણમાં પૃષ્ઠ એટલે પાછળની બાજુએ જે કરોડ સ્તંભ આવેલો છે એ કરોડ સ્તંભની બંને બાજુએ એક એક એમ મૂત્રપિંડો આવેલા છે. અને મિત્રો આપણે જેમ કમર કહીએ છીએ એ કમરને કટી પ્રદેશ કહેવાય. એટલે મૂત્રપિંડનું સ્થાન કયું? તો એક તો ઉદર ગુહામાં કરોડ સ્તંભની બે બાજુએ અને કટી પ્રદેશમાં મૂત્રપિંડ આવેલું છે, જેને આપણે કિડની કહીએ છીએ. બીજી અગત્યની બાબત મેં તમને શું કીધી કે ડાબું મૂત્રપિંડ ઉપરની બાજુએ હોય છે અને જમણું મૂત્રપિંડ સહેજ નીચે હોય છે, એનું ખાસ કારણ યાદ રાખજો, કારણ કે જમણી બાજુએ મૂત્રપિંડની ઉપર યકૃત આવેલું હોય છે, અહીંયા યકૃત નથી, યકૃત એક જ હોય પણ જમણી બાજુએ છે, માટે આ જમણું મૂત્રપિંડ સહેજ નીચે આવેલું હોય છે. બરોબર? હવે મિત્રો આ મૂત્રપિંડ તમે જોઈ રહ્યા છો, આ મૂત્રપિંડનો આકાર કેવો? તો સામાન્ય રીતે આપણે જાણીએ છીએ કે તમારા ઘરમાં વાલ તમે જોયા હશે, કઠોળ વાલ, તો વાલના દાણા જેવું અથવા તો વૃક્કાકાર કહેવાય. કયો આકાર? યાદ રાખજો, વૃક્કાકાર. હવે વૃક્કાકાર એટલે શું? તો યાદ રાખજો મિત્રો, તમે મૂત્રપિંડ જોઈ રહ્યા છો, એની પાછળની બાજુ કેવી છે? બહિર્ગોળ છે, એટલે કે સપાટ છે, લીસી છે. જ્યારે એની વક્ષ બાજુ, વક્ષ એટલે આગળની બાજુ કહેવાય, અને આગળના ભાગે આમ આ રીતે ખાંચા પડે છે, એટલે કહેવાનો મતલબ કે મૂત્રપિંડનો આકાર વાલના દાણા જેવો અને વૃક્કાકાર હોય છે, અથવા કાજુ જેવો પણ કહી શકાય, જેમાં પૃષ્ઠ બાજુએ પાછળની બાજુએ બહિર્ગોળ લીસી સપાટી હોય છે, જ્યારે આગળની બાજુએ ખરબચડી સપાટી હોય છે. આ આકારને વૃક્કાકાર આકાર કહેવાય. ઓકે, ક્લિયર? અચ્છા, હવે આ મૂત્રપિંડનો કલર કેવો, રંગ કેવો? તો સામાન્ય રીતે આ મૂત્રપિંડ છે એ મિત્રો લાલાશ પડતા કથ્થાઈ રંગના છે. યાદ રાખજો, કેવા રંગના છે? તો લાલાશ પડતા કથ્થાઈ રંગના છે. બરોબર? એટલે આ યાદ રાખવાનું છે કે મૂત્રપિંડ એક તો વૃક્કાકાર અથવા વાલના દાણા જેવા અથવા કાજુ જેવા અને સાથે સાથે એમનો આકાર એ વૃક્કાકાર છે, એટલે કે બહારની બાજુએ લીસો અને આગળની બાજુએ ખરબચડો હોય છે, જેને વૃક્કાકાર આકાર કહેવાય. આ મૂત્રપિંડ
रंगे लालाश पड़ता पत्थाई रंगना होय छे। हवे मित्रों आ मूत्रपिंड नी वात करी रहा छे, तो मूत्रपिंड नी लंबाई केटली, तो याद राखजो के आ मूत्रपिंड नी लंबाई आटले थी आटले सुधी 10 सेंटीमीटर होय छे। केटली सेंटीमीटर होय छे? 10 सेंटीमीटर। એટલે મૂત્રપિંડ 10 સેન્ટીમીટર લાંબા યાદ રાખજો, અને 5 સેન્ટીમીટર કેટલા સેન્ટીમીટર? તો 5 સેન્ટીમીટર એ પહોળા, અને મિત્રો 3 સેન્ટીમીટર જાડા હોય છે, યાદ રાખજો। મેં તમને શું કીધું કે આ મૂત્રપિંડ 10 સેન્ટીમીટર લાંબા, 5 સેન્ટીમીટર પહોળા અને 3 સેન્ટીમીટર જાડા હોય છે। મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યાદ રાખજો, આ બધા ટૂંકા પ્રશ્ન પણ ચાલી રહ્યા છે, સાથે સાથે એમનું વજન, આ મૂત્રપિંડનું વજન કેટલું, તો યાદ રાખો મિત્રો, નોટ ડાઉન પણ કરી લેજો, 120 થી 170 ગ્રામ એમનું મૂત્રપિંડનું વજન હોય છે। કેટલું મિત્રો? 120 થી 170 ગ્રામ વજનના આ મૂત્રપિંડ હોય છે। બીજું, આ મૂત્રપિંડની ફરતે મિત્રો મજબૂત, જેમ દાખલા તરીકે તમે કોઈ ઓનલાઈન વસ્તુ મંગાવો તો એ વસ્તુની આજુબાજુ પેકિંગ તમે જોયું હશે, ખોખું હોય, ખોખાની આખું કોકું પ્લાસ્ટિકની કોથળીમાં કવર કરેલું હોય, એટલે પેકિંગ કેટલું મજબૂત હોય છે, એમ આ મૂત્રપિંડની આજુબાજુ મજબૂત પાતળી, યાદ રાખજો, અને સફેદ કોથળી આવેલી હોય છે। યાદ રાખજો કે મૂત્રપિંડ સેમા સચવાયેલા છે, રક્ષાયેલા છે, તો મૂત્રપિંડની ફરતે મજબૂત પાતળી અને સફેદ કોથળી આવેલી છે, બરોબર, અને આ બંને એક જોડ મૂત્રપિંડ, એક જોડ મૂત્રપિંડ એ મૂત્ર નિર્માણનું કાર્ય કરે છે। મૂત્ર ક્યાં બને? તો આ મૂત્રપિંડ એ રુધિરમાંથી મૂત્ર બનાવવાનું કાર્ય કરે છે, યાદ રાખજો। ઓકે મિત્રો, હવે આપણે આ ટોપિક વિશે વાત કરીએ, તો મનુષ્યનું ઉત્સર્જન તંત્ર સમજાવો, એવું તમારે પરીક્ષામાં પૂછાશે। હવે આપણે જાણીએ છીએ કે મનુષ્યના ઉત્સર્જન તંત્રમાં એક જોડ મૂત્રપિંડ આવેલા છે, હમણાં હાલ જ આપણે જોયા, એક જોડ એટલે બે મૂત્રપિંડ અહીંયા લાલ કલરના જોઈ રહ્યા છો એ આવેલા છે, અને એમાંથી આ વાદળી કલરની તમે જે જોઈ રહ્યા છો એ બે એટલે એક જોડ મૂત્રવાહિની છે, બરોબર, આ બંને એક જોડ મૂત્રવાહિની, અને આ લાલ કલરની ઊંધી, ઊંધો પ્યાલો કહેવાય, ઊંધો લોટો કહેવાય, એટલે એક મૂત્રાશય, અને આ તમે જે માર્ગ જોઈ રહ્યા છો એને આપણે શું કહેવાય? મૂત્ર માર્ગ। એટલે ઉત્સર્જન તંત્રમાં કોનો સમાવેશ થાય, એવું ટૂંકા પ્રશ્નમાં પૂછાશે, ઉત્સર્જન તંત્રના અંગો જણાવો, તો મિત્રો એક જોડ મૂત્રપિંડ, એક જોડ મૂત્રવાહિની, એક મૂત્રાશય અને મૂત્ર માર્ગનો સમાવેશ થાય છે। હવે આપણે દરેક અંગો વિશે વ્યવસ્થિત રીતે ભણીએ, તો મૂત્રપિંડ, તો મૂત્રપિંડ એક જોડ આવેલા છે આપણા શરીરમાં, દરેક વ્યક્તિમાં એક જોડ મૂત્રપિંડ, જેને આપણે શું કહીએ છીએ? કિડની કહીએ છીએ, બરોબર, હવે ખ્યાલ આવ્યો ને? અને આ મૂત્રપિંડ ઉદર ગુહામાં, ઉદર એટલે પેટના પોલાણમાં, અને સાથે સાથે કરોડ સ્તંભ, હવે પાછળના ભાગે અહીંયા ઉભો કરોડ સ્તંભ આવેલો હોય, અને કરોડ સ્તંભ
एक कशेरुका नी बनेलो होय करोड़स्तंभ आखो केवो बनेलो होय सेनो बनेलो होय कशेरुका। हवे तमने एम थाय के सर कशेरुका एटले शुं, कारण आ शब्द तमारा माटे नवो छे। दाखला तरीके तमे मारी आंगळी मां वींटी एक जोई रह्या छो एने कशेरुका कहेवाय, बरोबर। हवे जुओ आ एक वींटी एटले कशेरुका, आ बीजी वींटी एटले बीजी कशेरुका, त्रीजी विंटी एटले त्रीजी, एम करता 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 तमे विंटीओ पहेरता जाओ अने एक लांबु पोलाण तैयार थाय जेने करोड़ स्तंभ कहेवाय। अने आ विंटी जेवी कशेरुकाओ आवेली होय छे पाछळ, बरोबर। अने एक लांबु पोलाण तैयार थाय तो आ करोड़ स्तंभनी कशेरुकानी बन्ने बाजु, बन्ने बाजु एटले अहींया जोजो बरोबर, बन्ने बाजुए पार्श्व, पार्श्व एटले जोजो एक आ बाजु अने एक आ बाजु एने पार्श्व कहेवाय। तो पार्श्व बाजुए मूत्रपिंड आवेला होय छे। हवे आ मूत्रपिंड नो आकार केवो, मैं तमने पहला ज कीधुं के डाबु मूत्रपिंड ऊपर दोरवानुं अने जमणु मूत्रपिंड सहज नीचे। केम? कारण के जमणी बाजुए शू आवेलू होय छे, यकृत आवेलू होय छे, जेना कारणे जमणु मूत्रपिंड सहज नीचे होय छे। परीक्षामां बन्ने मूत्रपिंड समान दूरी देता नहीं, नहींतर आखी आकृति खोटी पड़शे। बीजू आ उपरांत आपणे जाणीए छीए કે મૂત્રપિંડનો આકાર કેવો છે, વાલના દાણા જેવો અથવા કાજુ જેવો, બરોબર કે નહીં। અને સાથે સાથે આ મૂત્રપિંડનો બહારની બાજુ બહિર્ગોળ લીસી અને આગળની બાજુ ખાંચાવાળી હોય છે, જેને આપણે વૃક્કાકાર આકાર કહેવાય। ઓકે, બીજું આ મૂત્રપિંડ તમે જોઈ રહ્યા છો એ લાલાશ પડતા કથ્થાઈ રંગના હોય છે। આ મૂત્રપિંડ ની લંબાઈ 10 સેન્ટીમીટર, પહોળાઈ 5 સેન્ટીમીટર અને એમની જાડાઈ 3 સેન્ટીમીટર હોય છે। સાથે સાથે આ મૂત્રપિંડ વજનમાં કેટલા ગ્રામ હોય છે, તો દરેક વ્યક્તિના શરીરમાં મૂત્રપિંડનું વજન 120 થી 170 ગ્રામ વજન હોય છે। બીજું આ મૂત્રપિંડ નું રક્ષણ કઈ રીતે થાય છે, તો મૂત્રપિંડ નું રક્ષણ કરતી મજબૂત પાતળી અને સફેદ કોથળી થી રક્ષાયેલું હોય છે, યાદ રાખજો। બીજું આ મૂત્રપિંડ એ શું કાર્ય કરે, તો મૂત્રપિંડ રુધિરમાંથી ગાળવાનું કામ કરે। જેમ તમારી મમ્મી ચા ગાળે છે બસ એવું ગાળણ અહીંયા થાય, તો રુધિરમાંથી ગાળણ દ્વારા, યાદ રાખજો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, નાઇટ્રોજન યુક્ત એટલે કે નાઇટ્રોજન વાળું, નાઇટ્રોજન યુક્ત કચરો, કચરો એટલે ઉત્સર્ગ દ્રવ્યો અલગ પાડવાનું, એટલે કે રુધિરમાં નાઇટ્રોજન યુક્ત, નાઇટ્રોજન વાળું ઉત્સર્ગ દ્રવ્ય હોય છે, એટલે આ મૂત્રપિંડ રુધિરમાંથી ગાળણ કરી નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્યોને અલગ પાડી અને રુધિરને સ્વચ્છ ચોખ્ખું કરે છે। અને આ નાઇટ્રોજન યુક્ત જે પ્રવાહી તૈયાર થાય, જેને આગળ જતા આપણે શું કહીએ છીએ, મૂત્ર નિર્માણ। તો આ મૂત્રપિંડ રુધિરનું શુદ્ધિકરણ કરી અને મૂત્ર બનાવે છે, અને મૂત્ર કેવું હોય, તો નાઇટ્રોજન યુક્ત હોય। ઓકે, ખ્યાલ આવે ને મિત્રો? હવે એનો મતલબ એ થયો કે આ મૂત્રપિંડમાં હવે મૂત્ર બની ગયું। હવે મૂત્ર ક્યાં કાઢવાનું, તો મૂત્ર ધ્યાન રાખો આ જે લાંબી વાદળી કલરની નલિકાઓ તમે જે જોઈ રહ્યા છો એને મૂત્રવાહિની કહેવાય। તો મૂત્રપિંડને, આ મૂત્રપિંડને મૂત્રાશય સાથે જોડતી લાંબી એક જોડ
आ नलिका एने मूत्रवाहिनी कहेवाय। तो मूत्रपिंड ने मूत्राशय साथे जोड़ाण करती एक जोड़ लांबी नलिका ने मूत्रवाहिनी कहेवाय। बीजू आ मूत्रपिंड में निर्माण पामेलू आ मूत्रपिंड में रहेलू मूत्र आ मूत्रवाहिनी मार्फते आ रीते टीपे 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 क्या ठलवाय तो मूत्राशय में ठलवाय। एज रीते आ मूत्रपिंड में रहेलू मूत्र टीपे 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 आ रीते मूत्रवाहिनी मार्फते क्या ठलवाय मूत्राशय में आ रीते ठलवातु होय छे। ओके तो मूत्रपिंड में निर्माण थयेलू मूत्र मूत्रवाहिनी द्वारा मूत्राशय में आवे छे। हवे ज्यारे मूत्राशय भरातु होय त्यारे आ छिद्र जेने मूत्राशय नु छिद्र कहेवाय ए स्नायु वाळू होय छे एटले जेना कारणे ए स्नायु संकोचायेला होय जेना कारणे आ मूत्राशय नु छिद्र अत्यारे बंद छे बरोबर जेना कारणे आ मूत्राशय मूत्र थी भरावा लागे छे। तो जोजो मित्रो हवे आ मूत्राशय में मूत्र भराई जाए एटले नीचे नी तरफ दबाण करे बरोबर अने दबाण करे तो आ छिद्र विकोचन पामे एटले खुले खुले एटले आ मूत्र शरीर नी बहार धकेलाय। तो मूत्राशय में ते मूत्र नो शू करे छे संग्रह करती पण संग्रह एटले लांबा समय माटे नहीं बे त्रण दिवस एवुं नहीं પણ કલાકો પૂરતું થોડાક સમય માટે આપણા શરીરમાં આ મૂત્રાશય મૂત્રનો સંગ્રહ કરે છે અને આ મૂત્રાશય સ્નાયુમય કોથળી છે એવી છે સ્નાયુમય જેના કારણે સંકોચન વિકોચન સંકોચન વિકોચન પામી શકે અને તેમાં આ મૂત્રાશય કોથળીમાં ટૂંક સમય માટે હંગામી એટલે ટૂંક સમય માટે મૂત્રનો સંગ્રહ થાય છે। હવે આ મૂત્રાશયમાં આ માર્ગ તમે વચ્ચે જોઈ રહ્યા છો એને મૂત્ર માર્ગ કહેવાય। તો આ ઉપર મૂત્રાશય આ નીચે મૂત્ર માર્ગ અને વચ્ચે જે ટૂંકી નલિકા આવેલી છે જેને મૂત્ર માર્ગ કહેવાય। તો મૂત્રાશયથી શરીરની બહાર ખુલતું છિદ્ર સુધી લંબાયેલો માર્ગ છે તે દ્વારા મૂત્રનું શરીરની બહાર નિકાલ થાય છે આ ક્રિયાને ઉત્સર્જન કહેવાય। તો મિત્રો મૂત્રાશયમાં રહેલું મૂત્ર મૂત્ર માર્ગ મારફતે મૂત્ર મૂત્રાશયના છિદ્ર મારફતે શરીરની બહાર એનો નિકાલ થાય છે આમ નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્ય જેને આપણે મૂત્ર કહીએ છીએ આ મૂત્ર મૂત્રાશયના છિદ્ર મારફતે બહાર નિકાલ કરવાની ક્રિયાને ઉત્સર્જન કહેવા। ઓકે મિત્રો આખી વસ્તુ સમજાઈ ગઈ। તો આ રીતે મિત્રો ઉત્સર્જન તંત્રની અંદર કયા અગત્યના અંગો છે તો મૂત્રપિંડ એક જોડ એટલે કે બે મૂત્રવાહિની એક જોડ એટલે બે મૂત્રાશય એક અને સ્નાયુમય કોથળી મૂત્રમાર્ગ અને મૂત્રાશયનો છિદ્ર। ઓકે તો આ હતો આપણો બોર્ડની એક્ઝામ માટેનો ખૂબ જ અગત્યનો મોસ્ટ એમ્પી પ્રશ્ન આજે આપણે જોયો। તો મિત્રો આ આખી આકૃતિની પ્રેક્ટિસ તમે ઘરે બરોબર કરી નાખજો અને તૈયાર પણ કરી નાખજો અને આ આખો વિડિયો નોટ ડાઉન કરજો જેથી કરીને ખૂણે ખાંચરેથી પણ જો કોઈ પણ પ્રકારના ટૂંકા પ્રશ્ન આ પ્રશ્નમાંથી પૂછાય તો પણ તમને આવડે બરોબર। તો નેક્સ્ટ વિડિયોમાં પાછા ખૂબ જ મોસ્ટ એમ્પી પ્રશ્ન સાથે આપણે મળવાના છીએ ઉત્સર્ગ એકમ।
तो त्या सुधी आ वीडियो ने बराबर बे थी त्रण वार जोई लो जेथी करीने तमे परीक्षा में आ प्रश्ननी आकृति सरलता थी दोरी अने लखी शको अने पूरेपूरा मार्क्स मित्रों मेळवी शको। तो नेक्स्ट वीडियो में पाछा आपणे फरी मळीशुं। त्या सुधी गुड नाइट मित्रों।